મારી દેવી શીતળા શીતળા મારી હું જાણ છું મને બતાવે તારું ધર્મ તારી વાત કે મારી કીધી કરજી જા કે જા આ જગત માંથી આ નદી માંથી 5 ધોળા પથ્થર લે બાપ હું પથ્થરે પૂજા આવશું આ ડુંગરાના ગાળાના પથરા છું એ પથ્થરે મને શીતળાને ઓળખ્યું છે આ જગત જા બાપ 5 ધોળા પથરા લઈ આવી સામે જે ખાકરો રહ્યો ની ખાખરાની હેઠે મારા બેહણા કરે 12 મહિનાના તહેવારે શરીફળ સતને કુલર લાવી બોરે છે જા કોઈ ખમામાં ખોટ પડવા દઉં તેથી હું એકલ પાળીની દેવ શીતળાઈ નો કહેવાય બાબા શીતળાઈ નો કહેવાય બાબા મારી દુખિયાની દેવી ધર્મની દેવી મારી જોજે તો હું અજાણ છું જોજે આ જગતમાં કાલે મારી માથે કોઈ હેરું માંડે મારી આ જગતમાં તારી સેવા બંધી કરતા કોઈ લાગ્યો આવે તો મારો ધણી કોણ રહેશે માં ચતરા કરજે ખમા બાપ મારા ગોળિયા જાજી ખમા દેવની ધરતીની માલપા ગૌચરણની માલપા હું એકલ પાળીયાની દેવ શીતળાઈ કોઈ તારી ભક્તિમાં તારી બંદગીમાં તારી સેવાયું કોઈ પડવા દો તને વિશ્વાસીને લેડવા જાવ તને ભાંગરને ક્ષેત્રો બાપ મારા ભોળા ભોળા પારિયોને ક્ષેત્રમાં જાઓ આ સીમાડાની માલપા મને એકલ પાણી શીતળાઈ ને તાજવતરી ખમા ખમા એ મને દીકરા કંદ જાજે ખમાયું ખમાયું મારા ગોવાળ હે ગાયોના ગોવાળ વિશ્વાસ રાખજે મારી શીતળા માથે વિશ્વાસ કોઈ મારું સડો ને જો નમવા દઉં તેથી મને એકલ શીતળાઈ ને તાજ મંત્રી સંધી બોલી ઈશ્વર મિત્રો
દીકરા માની મૂર્તિ પધરાવી અને માએ ખમાય કીધી દીકરા જાજી ખમા મારી શીતળાની જાજી ખમાયો હું જગત દેવી છું બાપ હું જગતનું કલ્યાણ કરું છું જાજી ખમાયું હોય આ દિહોરના પાદરમાં મારા બસડાને જાજી ખમાયું પણ જો કોઈ આ જગતમાં આ પાદરની માનપા મારા શીતળાના શરણે આવે લે આટલું વચન બોલતી જાઉં છું જે કોઈ મારા શીતળાના આશ્રમમાં હોય મારા શીતળાના આશ્રમમાં રહે મારા શીતળાનું નામ લે મને દીવો ગરબતી પાડે 12 મહિના તહેવાર આવી તું બારે આ જગતમાં મારી નિવાણું માંગે અને હું શીતળા આપતી પાછી પડું ડાબી બોલાવે ને જો જમણી હોકારો ન ભણું તેથી હું એકલ પાળી એની દેવું શીતળાઈ નો કહેવાય મને દેવીની સેવામાં નીકળે છે વર્ષ 2 વર્ષ 5 વર્ષ 10 વર્ષ 50 વર્ષના વાળા વાય છે એવામાં ગામમાં કોઈ રેવા ઝૂકડું પડે મારા હામળા દાદાની વસ્તી તો એક પછી એક પછી એકના 3,000 5 ગામડા બની ગયા ગરીબ વસ્તીમાં રેવા આશરો ઘટ્યો ક્યાં જાવું હામળા દાદાની વસ્તી દેવી દાદાના અવલમાંથી ક્યાં ઉડીને જશું ચાલો વસ્તી હવે આ જગ્યામાં આપણું યાદ નથી કે હાલો આવતા થાય અને એ પંખીના ઉડવા મળ્યા એક પછી દિહોરના પાદરમાંથી હાલતા હાલતા આ સીમાડે આવ્યા ગૌચરણની ધરતીમાં પગ મૂક્યો ત્યાં તો માં શીતળાઈ હાથમાં લાકડીનો ટેકો ભીંડી વરના વાળ કોરડીના ઝાડે માં શીતળાઈ આવીને વારી આપી ત્યારે મિત્રો જવાય ને બાપ મારા હામળાની પેઢી પંખીડા વસો આશરો આપું આશ્રમ ધર્મ આપું દેવી શીતળાઈ કહેવાનું
રોકાઈ જાઓ આ જગતમાં જે મારા હમણાંની દેવીને ઓળખો છો વિશ્વાસ રાખો મારું ભજન કરો છો એનું ભજન કરો બસ એટલું મારું શીતળાનું ભજન કરો અને આ જગતમાં ભાંગલ ઝૂંપડે લોઢાના જયારે કંસન જો હિસાબનો આપું ને તેથી મને શીતળાનું ખોટું લઈ જાય બાબો પણ જાશો નહીં હો આ જગતમાંથી કે સાંભળો મારી લેવાનું મારી કાળી વેલી છો દેવીનું ભજન કરો છો દેવીનું પાલન કરો છો તો બેટા હું દેવી છું હું એકલ પાળિયાના ધાણની દેવી ગોળિયાના ભગવા ભેખની દેવી કહેવાવ આજ વર્ષોથી મારા ગોવાળી આ જગતમાં મારા શીતળા નામનો ભગવો ભેખ કર્યો અને મારી બંદગી કરી છે મારી સેવા કરી છે ને મારા હમણાંની વસ્તી મારા વીર્યાની વસતી મારા બિદલાની વસતી મારા મગળિયાની અમારા તળની વસ્તી છો ને બાબા પણ કોઈ મારી નેવાનું નાતી છે આ જગતમાં આવે મારી નેવાનું આવકાર આપું કોઈ અણખો લાવશો ને એક માળામાં રહી હાવ પંખીડા એક વડલામાં આ જગતમાં પાને પાને હું બાપ હમણાંની દેવી ગંગાતે મોશન રહી ખોડિયાર દગાવડી ખોડિયાર હકડી દગાવડી વાણવટી મેલડી મારી માં ચાદ વજીતા આ જગતમાં આંબો રોપું અને આંબે આંબે જો હોનાના માળા નો બનાવી દઉં તેથી મને એકલ પાળિયાની દેવી મને શીતળાઈને તાજન કરશો રે મરી ના તાજન કરશો રે મરી ના ઈ બોલે મરીરાજ ઈ બાવા બનાવ્યો મારી માં શીતળાએ ભાઈ ભેગા મળી મારી નાક ભેગી માને કે છે મારી શું કે છે ત્યારે મિત્રો આજે ધરમસિંહ ભુવા વજીતા જગતમાં માં શીતળાના બેસણા કર્યા મને હતી રામ નાણા હવ નાચ ગદ ગંગા મળી જાણે એક બાપના દીકરા હોય એમ મારી નિવાણું નાતે ઉતરી આવી કુટુંબમાં હવને માયા આશરો આપ્યો મારી વસતી અમારા સજન માટે વિશ્વા રાખજો ત્યારે આ જગતમાં ગાયું હું શીતળા ગાઉં છું કે મારા બાપ હામળીની દેવીનું આ સજન જાડવું રહ્યું ને હા વસ્તી હવ ભાઈ મારી નાથ વિશ્વાસ રાખજો આ એનો આશરો છે એના આશ્રમમાં હું શીતળા આ વસ્તીનું આ પંખેડાની રક્ષા કરું પાકો વિનાના પંખેડાની રક્ષા કરું પણ હવે આ જગતમાંથી ઉડાય નહીં પાછા વળો અને આ જગતમાં વડાવડ વિઘાનો એક વટલો રોપી દઉં મારા હમળિયાનો નામનો બાપ અને ઈ વટલે રૂપાના થડ હોનાની ડાળું બનાવી પાને પાને મોતીની હેરું બાંધી
અને પાંદડે પાંદડે જો માળા હોનાનો ન બનાવું ને તેથી મને હામળિયા ભાગલે દેવી નો मरी नौकरना निजानी देवी मरी राजपुराना राजनी देवी मरी गणधराना दुखनी देवी खुड़ियार मरा दादा हमलाना धर्मनी देवी दादा हमलाना व्यवहाરની દેવી અને ત્યારે માં અને માં શીતળા ગાય છે જ્યારે મારો જાગીરી હુકમ થયો હોય બાપ રાવળે રજા આપે જાઓ જાઓ મારા હમણાંની વસ્તી જાઓ વિશ્વની બાપ લાવો મારું મુઠી કણું અને
જાંગીરી હુકમ થી હોય મારી દેવી ખોડિયાર નો મારી હરડી નો મારા તારી ઓરગતી લાય તારી ઓરગતી ના મને મીઠા મથુરા મને કણુકો આજ મને હમરિયા ની દેવી આમાંથી કેજો માં કેજો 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 મરી દેવી મારા બાબા હમણાં ની મરી એકલના ભાગની દેવી મારા હમળિયાના ધર્મની દેવી મારા હમળિયાના વ્યવહારની દેવી કેજે કેજે મરી હીરા પાવાની દેવી દેવી રાણી મંગળના વેરાગની દેવી મારા જલુડના બાગની દેવી કેમ મારા હમળિયાના પોકારની દેવી દગાવડી દગાવડી આવજે આવજે મારી વડી દેવી દેવી આવીને બાંધ્યા હા બળા મારા હમળિયાની મૂર્તિ આ મારા સગણની મત વિશ્વાસ નરવાદા कोई गरीब मरी उसे भूखा हुआ दो तेरी मर हमलिया भागल देवी ए मेरी बड़ी देवी दगावड़ी दिकरा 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 पंचो મને એક હેટકી આવે છે સાંભળો બાપા માએ વાત માંડી ક્યાં અમારી વસ્તી સૌ વસ્તી આવી પગમાં પડી ગયા કે મારા બાપ હમણાંની દેવી બોલ અમારા સગનને મારા સગનને કડવું પાણી પાછો નહીં મારા સગનને કડવું પાણી પાછો પાખું કાપશો નહીં મારી વસતી મારા સડાની પાખું કાપશો નહીં હું હમળીને બોલું પછી આ પડેલ પોડાનું છાગ બનાવું બાવન જના વાધો સળવા દઉં તેજી મને હમળિયા ભાગલ દેવી દીકરા
મારા બસડા બસ અમારું સજન છે, મારું આપનું રૂપેલું છે, મારા હમણાં ખોળે છે. ઘડી બે ઘડી મારો સાંભળ્યો બની મને સાંભળીની દેવીને મોટી કૃપા આપે અને વાડિયું જો બનાવતી પાછી પડું તેથી મારા એકલા હમણાં ભાગલે દેવી નો મરી ના જાઉં. આ જગતમાં હું એકલા હમળિયાની દેવી કહેવા, હું રતનીયની દેવી, હું અસલ જુગ બાવળાના જૂના જુગની દેવી કહેવાય બાપ. અને દીકરા ઘાત કર્યો મરનાજ મારો જુગા જુગની હમણાં ધર્મની પંખીડા સાંભળે છે અરુણ. કે મારી અમે તને શું કહીએ, મારી અમે નહીં વિશ્વાસઘાત કરી બાપ, અમે રાત થઈને જીવશું, એના શરણોની રજ થઈ અમે જીવશું. અમે પંખીડા સાંભળિયાની વસ્તી પણ મારી ખમાને કહળ રાખજે, અમારા પંખીડાની લાજ રાખજે. જેથી તારો હુકમ થાય માં, આ માનવ દેહ તારા માટે અડાણે મૂકીને તારી પાસે આવીને ઉભા રહેશું દેવી. પણ અમે વિશ્વાસઘાત નહીં કરી, અમે વિશ્વાસ રાખશું. બેટા દીકરા તમારી વાત નથી બાપ, પણ સાંભળો એક વાત કરું. ચોમાસા જેવી ઋતુ હતી, 8 મહિના જેવો મહિનો હતો. ગાંડી ઘરમાં ધોધમાર વરસાદ વરસ્યો.
પણ મિત્રો બન્યું એવું આવી મોસમ જોઈ એક માન સરોવરમાંથી હાચો હસડો એ ગાંડી ઘરના કોઈ સરોવરમાં ઉતરેલો એકલ હસડો આ ગેલુડી ગુજરાતની સૌરાષ્ટ્ર દેશની સૌરાષ્ટ્રની ભૂમિની માલપા એ સરોવરમાં ભજન કરે છે. એમાં અહાડ મહિનો આવ્યો, ધોધમાર વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદ વરસ્યો છે, તળાવ છલકાણું છે, પંખીડા ઉડવા મળ્યા છે. એમાં આ એક સજણ હાચો હંસ હતો. ક્યાં ભાગીને જવું? જાશું તો સાગરમાં જાશું ને બાપ. સાગર એ અમારો બાપ છે. ન્યા જઈને વસ્યું, ન્યા જઈશું બાપ. હસડો તળાવમાં લાગ્યો, હસડો તળાવમાં લાગ્યો અમરનાથ. તણાતા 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 સાગરના આ કિનારે સાગરનો આરો આવવાની તૈયારી છે. એવામાં નાના નાના પંખીડા એ પાણીમાં જીવને જમને વાત હાલે છે. પંખીડા હાવ ફરી ગયા છે. આ હસડાને જોવાઈ ગયું મારી ના હતી. હસડાને દયા મારી નાચ એ મારા પંખીડા, હસડાને દયા જીવાયુ માંગે મારા પંખીડા, જીવાયુ માંગે. નહીં આશરો નહીં જીવવાનો કોઈ યારો એ મારા હસડા હસડા. સાંભળજે મારા પંખીડાનો પુકાર. સાંભળજે જ્યાં હસ નીકળે ને ત્યાં તો બાપ પંખીડા પુકાર કરવા જાઓ કે હવા આડા ફરી જાઓ. આમ જો આપણા પંખીનો હસ આવ્યો, આપણે એનો આશરો લઈએ. આમ પથ્થરો ન કપાય પણ નદીનું પાણી છે ને ભાઈ,
પથરો હોય ને તેને વેરતો જાય ધીરે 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 નદીનો પ્રવાસ પાણી એ પથ્થરને કાપતો જાય છે વેરતો જાય છે એને ઉતારતો જાય છે આડા ફરી ગયા કે ધણી એ બાપ તું સાગરમાં વયો જાય તો આમ પંખીડા નહીં જઈ શકીએ અમને આશરો આપીએ અમને ઉગારી લે અમને બસાઈ લે બાપ આવા સજ્જનો હસને દયા આવી ભાઈ આમ દોસ્તીનો પોકાર સાંભળ્યો બસનો પોકાર સાંભળ્યો ફટ પાકું પોણી કરીને પાડો ફેરી ગયો બોલી ગયો કે આમાં મારા બસરાનો કકળાટ મૂકી અને મારા રત્નાકર આ સાગર વાલો નો કરાય મારા પંખીડામાં રહી મારા ઓલમાં રાખી અને મારા બસરાને હારે છે બાજુ કે બીજો નહીં મારો વસ્તી મારો પંખીડા મારા હમળિયાની વસ્તી હાલો બાપ આવી જાઓ મારા હમળિયાની ઓલમાં આવી જાઓ અમારા હમળા જેવું મારું સદન જાડવું રૂપું છું એના ઓલમાં હમ રહેજો બાપ બાપ હવે વરસાદના કારણે ભીજાણા છો બાપ આ દુઃખના કારણે ભીજાણા છો હવે તમે નહીં ઉગરી શકો મને કવલમાં આવી જાઓ મારી પાંખમાં આવી જાઓ મારા હસણાની પાંખમાં રહ્યો મારા અવલમાં રહ્યો બાપ જાઓ તમને જીવાયું આપી દઉં આવો આવો મારા પંખીડા આવો મારા હમણાંની વસતી
પાખુબા વરવી દાઈ ફળમાં લઈ લીધા મલરાજ એને ઉપાડી હવ પાખુમાં આવ્યા હવ પંખેડા ઉઘડી ગયા બાવને મૂકી દો મારા હામળાનો વ્યવહાર મારો હામળાનો તાર મારો હામળાનો ધર્મ જાઓ એક સુરે આ જગતમાં કાશી જેવા ઘાટ બનાવું અને જગતની અંદર અમર આંબો બનાવી અમર આંબો રોપી આંબે આંબે મારા પંખીડાઓ તમારા સખના માળા બાંધી દો પણ જોજો હું વિશ્વાસી માનસ સરોવરનો સડા મરી વસતી મારી પાખું કાપશો નહીં મારી પાખુમાં લીધા પણ મારા પાખું કાપશો નહીં બાબા કોનો સગન એના બસલાને કહે છે તો વાર્તા છે અને હવને લાગુ પડે છે હવે આશરો આપ્યો છે એ તો હોય બાપ જેની ધર્મની ન હોય દેવીની ન હોય બાપની ન હોય ભાઈની ન હોય જેને નાતની ન પડી હોય ઈ કાતર બને અને ઈ કાતર બની તીસરા કાપે બાપ બીજો ન કાપી શકે એવા વિચાર નો લાવે મારી વસ્તી પણ હોય કોઈ નુગરા ઈ કાતર બને બાપા જ્યારે કોઈ નુગરો કાતર બન્યો ને તો રાજા નૈસ્પદી નળ રાજાની માથે મહા સંકટ પડ્યું અને એને દુઃખ ભોગવું પડ્યું એમાં હસડાને પાંચે પૈકીડા અવલમાં લીધેલા અને એમાંથી કોઈ કોઈને હુંવાણી મળવા મળી દયા થવા મળી એમાં એને દેખાવા લાગ્યું હોય માયા મારા સડા આનું તો કઈક કરવું પડે જ્યારે એમાંથી એક ઉભો તમે જાતા હોય કોઈ જાડ ભાઈ જાડવાડી હોય 52 વીઘાનો બગીચો હોય એમાં 100 વીઘાના ઘઉં હોય એમાં એક ઓલો હોય ખરો ને
અને એને લાગી ભાઈ કે હા કે હસડાની બહુ વાલી હો હવે આની હાલે બહુ પાડી બહુ રાખી ખાસા મોટેરા છે રહેશે તો આપણે જાણ થઈ જઈએ હું તને બતાવું કે શું કરવાનું કે ધીરે ધીરે એના પીસડા કાપવાનું ચાલુ કર્યું બીજો કોઈ ઉપાય નથી હસડને પીસડા કપાવા લાગ્યા મરીનાજ એ મરી દયાલુ દેવી દેવી મરી વિશ્વાસી હસડાના પગારની અરે મર વિશ્વાસના ભાગની દેવી ભાગની દેવી પછી તો બાબા એક પછી એક હવ કાપવા લાગ્યા આયે તો વિશ્વાસી કે હમણાં હવાર પડી જાય છે દી ઉગી જાય છે અને મારા પંખીના હવને જીવનદાન મળી જાય છે ને એટલે હવના આશરે હવ જેવી થશે આવો વિશ્વાસ રાખી આખી રાત પાણીમાં ઠર્યો અને પોતાના બસડાને ઉગાડ્યા ધીરે ધીરે દિવસ ઉગે છે દિવસ ઉગો હંસ રાજા વિચાર કરે કે હવે સત્યવા દિવસ રે સુરત નારાયણ થોડોક તાપ આપે ને એટલે મારા પંખીડાને મારી પાખોના વગરમાંથી ગાડી દઉં આને વિશ્વાસ કહેવાય કેટલો વિશ્વાસ રાખ્યો હવ પંખીડા એ બાપુ એ સદન હસડાના બધા એ પીસડા કાપી નાખ્યા તોય ઢાંકી પડ્યો છે સમય આવ્યો ભેળા આવી હાલો બાપ હવે અમારા બાપની દેવી અમારા બાપ ગામડાની દેવી છે યાર આવું પંખીના રડે ખાવ એમ કઈ હંસ રાજા પોતાની પાપી ઊંચી કરવા જાય છે પાખું ઊંચી થાય નહીં મરી નાજ હસડાની પાખું ઊંચી થાય નહીં પીસડા મનો સડા શેત જો મરી
કે પાંખ ખુશી કરીને ત્યાં તો બધા એ પીસડા ઢગલો થઈ ગયા. તો પાંખ વિનાનું તો ઉડાય નહીં બાપ. પાંખો તો જોઈને ઉડવા માટે ભુવા પઢિયાર વાણી અને પાંખો વસ્તી જ મરી ના જો. આ પાંખોના પીસડાઓ ઘઉં હોય છે. એ પોતાને પાંખોની અંદર એ પીસડાની ધ્યાન રાખવી પડે છે. કોઈ કરણીના સુકેલા કોઈ કપાતર વસ્તી કોઈ હસડા બસડા આવી જાય અને વિશ્વાસે પાંખું કપાઈ જાય ને તેથી આ જગતમાં આપણું કોઈ ધણી નહીં. પણ દેવી દાદો મારા બાપ સાંભળી એની દેવી હસડો અમર બનાવશે. હસડાના પીસડા અમર રાખશે બાબા. ખમા ખમા મારા હસડા જાજી ખમા. કરણીના પથ ભરીશ નહીં. કરણી સુકીશ નહીં. અને આ જગતમાં તારા હસડાનું પીસડું ખસવા દઉં. હાસા રત્નાકર સાગરમાંથી જો હાસા મોતીડા નો સરાવું ને તેથી મારા હામલિયા એકલના ભાગલે દેવી નો ઈ દેવી ઈ ધરમ ઈ દેવી ઈ ધરમ. આજે મારા બાપ હામલાની દેવી અમર સુખ બાજુ બાપ. હુકમ થાય મારી દેવીનો હુકમ થાય. આવો બાપ આ વેળા એ વખતે આવી બહાર જાવ. કોણ થંભો મંડપ રોપી સાંભળ્યા નામનો કણુકો જો ઠીક ઠીક ને ઠીક શીતળા વજીતા બાપ રખા વજીતા ઈ બુદ્ધિ કણુકો અમર બનાવી. આ જગતમાં જો બાવને ગજનો વાવતો છે આવું તો એમ માનજો બાપ હામડિયાના ભાગની દેવી બોલભરી ભાગની દેવી બોલભરી ભાગની દેવી એવો મને કડી જુનાની દેવી ખોડિયાર હગડી જેવો ખોડિયાર હગડી જેવો.
ભુવાજી મારા ભીખા દાદા પટિયાર ભાઈ મારો વાણિયા દાદા અને મારા તુલસીભાઈ મારા દાદા ઉકળની વસ્તી આ જગતમાં સેવા બધી કરે અને મારા અરવિંદભાઈ મારા દાદા હમણાંની વસ્તી મારા અરવિંદભાઈની સેવાઓ બધી કરી આ જગતમાં મિત્રો એની સેવા એની બંદગીની સાકરીઓ અમારા હરીણભાઈ મારા તુલસીભાઈ જેહો બાપ સીતાળા દેવી મારા વિશ્રામની વસ્તી હા